હું શ્રી S.N. વિદ્યાલય દ્વારા શરૂ કરવામાં આવેલ ઈ-લર્નિંગ સેશનમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. ચલો હવે આપણે અહીં વિકલનમાં પાછું આપણે કન્ટિન્યુ કરીશું કે વિકલનની અંદર આપણે આગળ સોલ્વ કરેલા હતા એક્ઝામ્પલ. એનાથી આગળ જે લેવલની અંદર કેવી રીતે એક્ઝામ્પલ આવે તો એની અંદર કન્ટિન્યુ કરીશું. એક્ઝામ્પલ રકમ લખીએ કે આપણે આગળ 6 કે 7 એક્ઝામ્પલ ગણેલા હતા. હવે ફરીવાર આપણે એક્ઝામ્પલ આપેલ છે એની રકમ લખીએ કે એક્ઝામ્પલ કેવી રીતે સોલ્વ થાય. કે એક્ઝામ્પલ તો ઘણા સિમ્પલ ફોર્મ જ આપેલા છે. હવે ઘણીવાર આ ટાઈપના પણ એક્ઝામ્પલ પૂછાય છે. એક્ઝામ્પલની અંદર આપણે અહીં આપ્યું છે અયુગ્મ વિધેય હોય. અયુગ્મ વિધેય f5 આના બરાબર 7 આવું આપેલું છે હોય તો f5 આના બરાબર ખાલી જગ્યા થાય આવું કીધું છે અને ઓપ્શન આપેલું છે. ઓપ્શનમાં આપેલું છે a બરાબર 7, b બરાબર આપેલા છે 5, c બરાબર આપેલા છે -7 અને d બરાબર આપેલા છે -5. આવું આપણે આપેલું છે. તો સૌથી પહેલા આપણે ખબર હોવી જોઈએ કે આમાં કેવી રીતે સોલ્વ થાય. શું કીધું છે? અયુગ્મ વિધેય f5 છે. એનો મતલબ શું થયું? f5 આપેલું છે આપણે એ અયુગ્મ વિધેય છે. તો આપણે સિમ્પલ ખબર છે જો હું અહીંયા વિધેય લખું છું f(x) બરાબર આપણે આપેલા છે x ની અહીંયા 4 ઘાત છે અને એક બીજું અહીંયા લખું છું બે એક્ઝામ્પલ લખું છું g(x) બરાબર આપણે આપેલા છે x ની અહીંયા કોઈ પણ લખેલો 11 ઘાત છે. એકમાં એક અયુગ્મ લખી ઘાત એકમાં અયુગ્મ ઘાત લખી. સિમ્પલ યાદ રાખજો કે વિધેય આપણે શું આપ્યું છે આ વિધેય કેવું થયું સિમ્પલ અહીંયા કે આ વિધેય છે x ની 4 ઘાત એટલે કેવું થયું યુગ્મ વિધેય થયું. આ ઘાત છે x ની 11 ઘાત એનો મતલબ શું થઈ ગયો અયુગ્મ છે. આ એક્ઝામ્પલના કન્સેપ્ટ માટે મેં અહીંયા બે અલગ અલગ વિધેય લખેલા છે. હવે આપણે વિકલન કરીએ એટલે શું થાય છે તો કે ઘાત આગળ આવશે અને એક ઘાતમાં ઘટાડો થાય. તો આપણે આનું પહેલા વિકલન કરીએ તો અહીંયા શું થશે f(x) એનો બરાબર શું થશે 4x નો ઘન. બરાબર છે. તો એનો મતલબ શું થઈ ગયું કે 4 ભલે ગુણા કરવાનો પણ વિધેય કેવું બની ગયું તો કે 4 સાથે તેની શું થઈ ગઈ એક ઘાત ઘટી ગઈ એટલે શું થઈ ગયું અયુગ્મ. તેમ અહીંયા આપણે ફેરફાર કરી દઈએ તો અહીંયા શું થશે એટલે તેનું વિકલન કરીએ એટલે v(x) બરાબર શું થશે x 11 ગુણ્યા x ની 10 ઘાત આવું થશે. એટલે એનો મતલબ થઈ ગયો કે અહીંયા 11 ગુણ્યા x ની 10 ઘાત એટલે આપણને v(x) મળી ગયા. એનો મતલબ શું થયું કે યુગ્મમાંથી આ શું ફરી ગયું અયુગ્મ વિધેય થયું અને આ શું થઈ ગયું યુગ્મ થઈ ગયું. તો એનો મતલબ શું થયો કે વિધેય જે આપેલું છે એનું તમે એકવાર વિકલન કરો તો યુગ્મ હોય તો અયુગ્મ થાય, અયુગ્મ હોય તો યુગ્મ થાય. કારણ કે ઘાત છે એક ફરજિયાત ઘટી જવાની છે. એક ઘાત ઘટે એટલે આપણે ખબર છે કે યુગ્મનું અયુગ્મ થઈ જાય અને અયુગ્મનું યુગ્મ થાય. તો સેમ આપણે બે એક્ઝામ્પલ અહીંયા લખેલા હતા. તો સૌથી પહેલા આપણે અહીંયા આપેલું છે શું આપેલું છે અયુગ્મ વિધેય f(x) આપેલું છે. તો સિમ્પલ આપણને ખબર છે અયુગ્મ વિધેય આપેલું હોય તો એનું વિકલન શું થાય. અયુગ્મ વિધેય આપણે આપેલું છે અયુગ્મ વિધેય અહીંયા આપેલું છે f(x) બરાબર અહીંયા આપણે કોઈ પણ વિધેય લઈએ કે f(x) છે અયુગ્મ વિધેય છે. અથવા તો આપણે શું કરીએ કાંઈ સિમ્પલ લખો તો આપણે કેવું વિધેય ધારવું પડશે અયુગ્મ છે તો એનું f' કરીએ તો શું થશે તો આપણે અયુગ્મની જગ્યાએ યુગ્મ કરવું પડશે તો કે યુગ્મ વિધેય છે એ f(x) છે. આનો મતલબ આપણે ધારી દીધું કારણ કે ખબર છે કે આપણે શું લાવવું છે એનું વિકલન અયુગ્મ છે. તો અહીંયા આપણો મતલબ આ થશે ને કે પહેલા આપણે શું ધારવું પડે યુગ્મ વિધેય ધારવું પડે અથવા તો અયુગ્મ વિધેય ધારવું પડે. તો અહીંયા અયુગ્મ વિધેય ધારવું તો થશે અયુગ્મ વિધેય છે એ અયુગ્મ જ આપેલું છે તો આપણે ધારીએ કે અયુગ્મ વિધેય f(x) છે. તો આનું f' કરીએ તો શું થશે તો આનું વિકલન કરીએ તો વિકલન કરતા તો આનો મતલબ શું થશે તો વિકલન કરીને શું થઈ જશે યુગ્મ વિધેય થશે. તો અહીંયા થશે યુગ્મ વિધેય શું થઈ જશે કયું થશે f' થશે ને. એટલે આપણે શું જે આપેલું તો એનો ધાર્યું f' બરાબર 7 આપેલા છે એટલે આપણે ધાર્યું કે અયુગ્મ વિધેય f(x) છે. એનું વિકલન કરીએ તો શું થઈ જશે યુગ્મ વિધેય થશે. એટલે કે વિકલન f' થાય તો શું થશે યુગ્મ. અથવા તો અહીંયા એમ નો ધારવું અહીંયા વચ્ચે આ રીતે ન લખવું તો અહીંયા સિમ્પલ આમ લખેલું છે f(x) બરાબર શું છે અયુગ્મ વિધેય છે. એનું વિકલન કરીએ તો અહીંયા શું મળશે આપણને f' એ કેવું મળશે યુગ્મ વિધેય છે. યુગ્મ વિધેય હોય તો આપણને ખબર છે કે નિશાની માઈનસ હોય કે પ્લસ હોય એમાં કોઈ ફરક પડે નહીં. તો આપણે અહીંયા લખી કાઢીએ કિંમત તેની જોઈ છે આપણે તો અહીંયા લખી કાઢીએ f'
-5 કારણ કે આપણે -5 ની કિંમત કીધી છે તો x બરાબર -5 -5 એના બરાબર શું થશે યુગ્મ વિધેય થશે હવે યુગ્મ વિધેય હોય તો f(5) લખો કે f(-5) લખો ફરક શું પડે તો આને આમ પણ લખી શકાય f'-5 અથવા તો અહીંયા લખી શકાય f(5) બે યુગ્મ વિધેય થાય કોઈ ફરક પડે આમાં તો થશે ઓકે એનું રીઝન શું યુગ્મ વિધેય છે યુગ્મ વિધેયનો મતલબ શું થાય ઘાત આપણને ફરજિયાત કેવી આપેલી હોય યુગ્મ વિધેય હોય તો 2 થી ઘાત આપેલી 4 હોય 6 હોય 8 હોય 10 હોય એટલે એનો મતલબ શું થયું કે જે પણ વિધેય છે એની ઘાત 2 થી હોય એટલે નિશાનીમાં કોઈ ફરક પડે નહીં એનો મતલબ શું થાય જો વિધેય યુગ્મ હોય તો -f'-5 ની કિંમત અને અહીંયા જે આપેલી છે f'-5 ની કિંમત બે કિંમત સરખી થાય એમાં કોઈ ફરક પડે નહીં તો આપણને અહીંયા f'-5 ની કિંમત આપેલી છે કેટલી આપેલી છે 7 આપેલી છે ને તો આનો મતલબ થશે 7 એટલે આપણો આન્સર થયો છે આન્સર બરાબર આપણને આપેલું છે એ આપણો આન્સર અહીંયા કયો એ લખી શકાય એટલે આપણે ખાસ ખબર છે કે અયુગ્મ વિધેય આપેલું હોય તો અયુગ્મ તરીકે ધાર્યું કે આપણો f(x) છે ભલે અહીંયા આપણે શબ્દમાં અંદર આપેલું છે આપણે એનું ધાર્યું કે f(x) છે અયુગ્મ છે એનું વિકલન કરીએ તો એક ઘાત ઘટશે એટલે અયુગ્મનું યુગ્મ થઈ છે એટલે યુગ્મ વિધેય કિંમત -5 થી ઊંચી થઈ તો f'-5 ઊંચી જાય પણ વિધેય યુગ્મ આવ્યું તેનો મતલબ શું થયો તો f(-5) f'-5 લખો કે f'-5 લખો એની કિંમત સરખી થવાની છે રીઝન શું યુગ્મ વિધેય છે તો એનો મતલબ કે f'-5 કે f'-5 બે સરખા રહે તો f'-5 ની કિંમત 7 હતી તો -f'-5 એની કિંમત પણ 7 આવે એટલે આન્સર આપણો અહીંયા થશે 7 તો એની પછીનો 8મો એક્ઝામ્પલ છે आठों एग्जाम्पल आपने एમાં આ રીતે આપણે રકમ આપેલી છે તો આઠો એગ્જામ્પલ માં આ રીતે આપેલી છે કે y બરાબર e⁻x વત્તા e⁻x વત્તા e⁻x અપ ટુ ઇન્ફાઇનાઇટ સુધી પદ છે અનંત પદ આપેલા છે તો એ કેવું છે કે dy/dx બરાબર થઈ ગયા થાય a बराबर આપેલા છે y 1 plus છે 1 plus y b બરાબર આપેલા છે y અહીંયા થશે y minus 1 c બરાબર આપેલો છે y 1 minus y અને d બરાબર આપેલા છે 1 પણ નહીં આવું છે સૌથી પહેલા આપણે શું આપેલું છે અનંત સુધી આપણને આપેલું છે અનંત સુધી આપેલું છે y બરાબર e⁻x ઘાત આપેલી છે ઘાતમાં સરવાળો માટે e⁻x વત્તા e⁻x વત્તા ઘાતમાં આવવાનો કન્ટિન્યુ વધારો થાય છે તો સૌથી પહેલા આપણે અહીંયા લખીએ અહીંયા આપણે લખીએ કે y બરાબર વિધેય આપેલું છે e⁻x વત્તા e⁻x વત્તા e⁻x વત્તા અપ ટુ અનંત પદ છે હવે આપણને ખબર છે અનંત પદ એટલે કેટલા છે તો તેમાં આપણને ખબર જ નથી કેટલા પદ છે એમાંથી એક ઘટાડો કે એક વધારો પદમાં કોઈ ફરક પડે નહીં કારણ કે આપણે ખબર છે કે અનંત સુધી પદ આવવાના છે તો એમાં તો કોઈ ફેરફાર થશે નહીં એક પદ કાઢી નાખવાનું નથી કે એક પદ વધારી દો તો કોઈ ફરક પડે નહીં તો આપણે આ બધા પદ છે એની જગ્યાએ કેટલા પદ લખી શકાય પણ શું લખી શકાય તો કે y બરાબર છે હવે એમાંથી એક ઘટાડી નાખો તો y લેવાનું છે એટલે આ પાછું થઈ છે તો કે y બરાબર e⁻x અને વત્તા અહીંયા શું થઈ છે આ બધા પદ છે એની જગ્યાએ y લખી શકાય કારણ કે આપણે આ y બરાબર જે આપેલું છે એમાંથી એક y બરાબર જે આપેલા છે અનંત પદ એમાંથી એક ઘટાડી નાખો તો કોઈ ફરક ન પડે તો e⁻x એટલે એનું એક કન્ટિન્યુ થાય છે તો એનો મતલબ શું થશે y લખી શકાય એટલે આ થઈ ગયું y હવે આપણે આનું વિકલન કરવાનું છે તો વિકલન કેવી રીતે થશે બે રીતે થાય લોગ લઈને કરીશું તો અમે લોગ છે તો x વત્તા y કરીએ છીએ તો એ રીતે કરીશું અથવા તો અહીંયા શું કરી શકાય એનું વિકલન કરીએ તો અહીંયા શું થશે dy/dx ઓકે dy/dx e એમના રહેશે પણ e જે આવશે એ પછી વાંચવામાં મૂકવી પડે ફરક કોઈ પડે નહીં તો અહીંયા થશે શું થશે e નું થાય x વત્તા y અને પછી ઘાતનું થાય તો આનું થશે 1 વત્તા આનું શું થશે તેનું થશે dy/dx થશે એટલે આ થશે dy/dx અહીંયા થઈ ગયા dy/dx આવું કેવું પણ આના બરાબર e⁻x + y તો આનો પછી મૂકી શકાય એની કિંમત જે y લખાય તો અહીંયા શું થશે આ y 1 પ્લસ અહીંયા થશે dy/dx આપણે y લખી દીધા
y ને ગુણી અને dy by dx નો પદ આ બાજુ લઈ લઈશું તો થશે dy by dx માઈનસ અહીંયા થશે y dy by dx બરાબર y આ y ને અંદર ગુણી દીધા આ પદ સાથે અને y ને કઈ બાજુ લીધા dy by dx એને કોમન લઈ અને પાછું સાદું પકડી દઈશું તો એનો મતલબ થશે કે dy by dx ને આપણે સામાન્ય લઈ લીધા તો અહીંયા મળશે આપણને 1 માઈનસ y આના બરાબર y સાદું પકડી દીધું તો એ થશે y છેદમાં 1 માઈનસ y તો આન્સર આપણે અહીં આપેલો છે c એનો મતલબ આન્સર થઈ ગયો આપણો આન્સર બરાબર છે આ c જ્યારે પણ અનંત પદ વાળું આવતું હોય જ્યાંથી પદ રિપીટ થાય એ પદને આપણે પાછું y ધારી લેવાના થાય અને y ધાર્યા પછી કિંમત મૂકી દેવાની ખૂબ સિમ્પલ ફોર્મમાં પાસ થઈ જાય એટલે પછી એનું વિચાર કરવાનું થાય અહીંયા લોગ લેડી તો કોઈ વાંધો નતો તો અહીંયા એક હોતા y કરે વાળો પર y સામે y લે સાદું પગનું અસર એટલે કોઈ હકું થાય કોઈ ફરક પડે નહીં અને સીધું વિચાર કરો ડાયરેક્ટ આવે તો ડાયરેક્ટ કોઈ અસર આવે એટલે જ્યારે પણ અનંત પદ વાળો એક્ઝામ્પલ આવે ત્યારે જ્યાંથી પદ રિપીટ થાય અને પાછું y ધારી લો તો કે પદ એક ઘટાડો કરો કે વધારો કરો કોઈ અનંત પદમાં ફેરફાર થાય નહીં તો ફરીવાર પાછળ y ધારી લેવાનું y ધાર્યા પછી ડાયરેક્ટ વિચારનો આવે તો ડાયરેક્ટ લોગ લેવો પડે તો લોગ લઈ લેવાનો અથવા આન્સર મળી જાય તો હવે એક્ઝામ્પલ આપણે બીજું લખીએ કે અનંત પદનું આપેલું હોય તો કેવી રીતે થાય અનંત પદનું બીજું એક્ઝામ્પલ આપણે પાછો આપેલો છે અહીંયા આપેલું છે y બરાબર વર્ગમૂળ 10x વત્તા એની અંદર પાછું બીજું વર્ગમૂળ આપેલું છે 10 વત્તા એની અંદર બીજું વર્ગમૂળ આપેલું છે 10 વત્તા આખું આ રીતે કન્ટિન્યુ થાય છે અને એનો મતલબ શું છે વર્ગમૂળની અંદર 10x વત્તા પાછું વર્ગમૂળ 10x વત્તા વર્ગમૂળ આખું અનંત પદ સુધી આપેલા છે તો dy by dx બરાબર થાય તો એની કિંમત કીધી છે તો એને કીધું છે 2y - 1 dy by dx બરાબર થઈ ગયા થાય અને ઓપ્શનમાં આપ્યું છે a બરાબર sec x * 10x b બરાબર આપેલા છે sec x c બરાબર આપેલા છે sec x અહીંયા આપેલું છે cos x અને d બરાબર આપેલું છે અહીંયા આપેલું છે cos x અહીંયા આપેલું છે cos x આ રીતે આપણને જોયું છે તો સૌથી પહેલા આપણે જે y બરાબર આપેલું છે અનંત પદ આપેલા છે સેમ આપણે આગળના એક્ઝામ્પલમાં લખ્યું એ જ રીતે આપણે અહીંયા લખી શકાય કે y બરાબર વર્ગમૂળમાં અહીંયા આપેલું છે 10x વત્તા પાછું વર્ગમૂળ આપેલું છે અહીંયા આપેલું છે 10x વત્તા પાછું વર્ગમૂળ આપેલું છે આ કન્ટિન્યુ પદ આપણે આપેલા છે ત્યાં 10x વત્તા અનંત સુધી પદ આપેલા છે તો સૌથી પહેલા આપણે જે વર્ગમૂળમાં 10x વત્તા વર્ગમૂળમાં 10x એટલે અહીંથી પાછા પદ રિપીટ થઈ જાય એટલે આ પદને આપણે શું ધારી શકાય y ધારો તો y ધારી શકાય કારણ કે આપણે y બરાબર જ આપેલા છે તો થશે y બરાબર વર્ગમૂળમાં અહીંયા શું થઈ છે 10x અને વત્તા આ પદ છે વર્ગમૂળ વાળું પદ છે એટલે વર્ગમૂળ 10x વત્તા વર્ગમૂળ 10x 6 સુધી અનંત પદ આવશે અને આપણે y ધારી લીધું કારણ કે પદ છે અનંત સુધી છે તો એક પદ ઘટાડો પછી લખો હોય કોઈ ફરક થાય નહીં તો રિપીટ થતા હતા પદ અહીંયાથી y ધારી લીધું હવે આપણે વિકલન કરવાનું છે તો વિકલન કરતા પહેલા બે બાજુ વર્ગ કરી દઈએ કારણ કે વર્ગ કરી એટલે ઈઝી થઈ જશે તો અહીંયા થશે y વર્ગ બરાબર શું થશે અહીંયા થશે 10x વત્તા y એટલે આપણને અહીંયા જે પદ આપેલું છે વર્ગમૂળ છે એનું વિકલન કરવું એટલે કરતા આપણે વર્ગ કરી દઈએ અને પછી સાદું કોપી દઈએ તો અહીંયા શું થશે વિકલન કરી અહીંયા થશે 2y dy by dx બરાબર 10 આપેલું છે તો એનું શું થશે તો અહીંયા થશે sec વર્ગ x વત્તા અહીંયા શું થશે dy by dx dy by dx ને આપણે લઈ અને સાદું કાપી દઈશું તો અહીંયા થશે dy by dx કોમન થઈ જશે તો એનું શું થશે dy by dx અહીંયા થશે 2y - 1 આના બરાબર શું થશે તો અહીંયા થશે sec વર્ગ x એટલે dy by dx આપણે આગળ લઈ લીધા અને સાદું કાપ્યું આનો મતલબ શું થઈ ગયું 2y - 1 dy by dx બરાબર શું મળે છે આપણને sec વર્ગ x આનો મતલબ આપણો આન્સર થઈ ગયો એટલે આન્સર તરીકે લખી ગયા b for bombay અહીંયા આપણને આપેલું છે b for bombay sec વર્ગ આપેલા છે આનો આન્સર થશે sec વર્ગ x એટલે અનંત પદ સુધી આપણને શ્રેણી કોઈ પણ આપેલી હોય અથવા તો કોઈ પણ આપણને એક્ઝામ્પલ એવા આપેલા હોય તો આપણે સૌથી પહેલા એને શું કરવાનું કે પદ છે જ્યાંથી રિપીટ થાય છે ત્યાંથી y ધારવાના થાય તો કે ઘણી વાર અનંત પદ સુધીનું આપે છે તો એક્ઝામ્પલ એકદમ ઈઝી થઈ જશે કે જ્યાંથી પદ રિપીટ થયું એને y ધારી લો y મૂક્યા પછી ઘણી વાર આવું સિમ્પલ ફોર્મમાં કરવું પડે તો સિમ્પલમાં કરી દો
અને ડાયરેક્ટ વિકલન થતું તો ડાયરેક્ટ કરો અથવા તો વર્ગમૂળ આવતું તો વર્ગમૂળ કાઢીને વિકલન કરો તો આન્સર આવે અને અથવા તો ડાયરેક્ટ કરો તો પછી કિંમત મૂકવાની થાય કે 1 ઉપર આવશે એની જગ્યાએ પાછું 1 ઉપર વર્ગમૂળમાં આપણે કરશે વર્ગમૂળ x નું શું થાય 1 ઉપર 2 વર્ગમૂળ x થાય તો અહીંયાથી 1 ઉપર 2 વર્ગમૂળમાં અને પદનું પાછું બાજુમાં ફરી વાર લખવાનું થાય તો એની કિંમત પાછી બહાર મૂકવી પડે એની કરતાં ઘટાડી થાય વર્ગ કરજો એટલે વર્ગમૂળ ઇઝીલી નીકળી જવાનું છે. દસમો એક્ઝામ્પલ છે. દસમો એક્ઝામ્પલ એ રકમ આપણે લખીએ. ચલો દસમો એક્ઝામ્પલ છે એની અંદર એને આવી ગયા છે y બરાબર x વર્ગમૂળમાં 1 માઇનસ x નો વર્ગ વત્તા sin inverse x તો dy by dx બરાબર ખાલી જગ્યા થાય. એમાં પહેલો ઓપ્શન આપ્યો છે a બરાબર 2 વર્ગમૂળ 1 માઇનસ x નો વર્ગ b પર બોર્ડ આપેલા છે વર્ગમૂળમાં 1 માઇનસ x નો વર્ગ c બરાબર આપેલા છે 1 પર વર્ગમૂળમાં 1 માઇનસ x નો સ્ક્વેર અને d બરાબર 1 પર વર્ગ આવું છે. તો સૌથી પહેલા આપણે અહીંયા એક્ઝામ્પલ આપેલું છે x y બરાબર x વર્ગમૂળમાં 1 માઇનસ x નો વર્ગ એ પાછ ગુણાકારમાં છે વત્તા sin inverse x તો એનું વિકલન શું થાય તો આપણે સિમ્પલ થશે કે આમાં ગુણાકારનો નિયમ સાથે અહીંયા sin inverse x આપણું છે એનું વિકલન થાય. તો પહેલા આપણે અહીંયા વિધિ આ રીતે આપ્યું છે y બરાબર x વર્ગમૂળમાં 1 માઇનસ x નો વર્ગ વત્તા અહીંયા આપણે છે sin inverse x. પહેલા અહીંયા ગુણાકારનો નિયમ લગાડીશું sin inverse નો આપણને ખબર છે કે 1 upon વર્ગમૂળમાં 1 માઇનસ x નો વર્ગ થાય અહીંયા સાથે x ની જગ્યાએ ડિફાઇન કરી અહીંયા સાથે dy by dx તો ગુણાકારનો નિયમ લાગશે એટલે x નું પહેલા થશે 1 એટલે 1 માઇનસ x નો સ્ક્વેર એમના વત્તા x એમના રહેશે વર્ગમૂળ થશે એટલે આપણે ખબર છે વર્ગમૂળનું શું થાય 1 upon 2 વર્ગમૂળમાં 1 માઇનસ x નો સ્ક્વેર એટલે વર્ગમૂળ આપેલો x એનો આ રીતે થાય પણ x આપેલું તો બાજુમાં આપણે લખતા નથી પણ અહીંયા આ વિધેય પાછું x સિવાય છે એટલે બાજુમાં પાછું વિકલન લખવું પડશે તો આનું થશે -2x એટલે કે આ 1 નું 0 થશે x સ્ક્વેર નું 2x થાય નિશાની માઇનસ એટલે -2x થશે વત્તા sin inverse આપેલા છે તો sin inverse નું થશે 1 upon વર્ગમૂળમાં 1 માઇનસ x નો સ્ક્વેર એટલે આ આપણને જે મળ્યું એ શું મળ્યું આપણને વિધેય એપ્લિકેશન વિકલન થયું. હવે આપણે એનું સાદું પકડીએ તો સાદું કેવી રીતે થશે તો કે આ અને આ પદ કાઢી છે પાછું સાદું પકડીએ તો આ પદ વચ્ચે આપણને 1 માઇનસ x નો સ્ક્વેર માઇનસ માઇનસ એટલે માઇનસ અને આ પ્લસ છે માઇનસ થશે x ગુણ્યા x એટલે આ થઈ જશે x નો વર્ગ અને છેદમાં થશે વર્ગમૂળમાં 1 માઇનસ x નો વર્ગ અને વત્તા અહીંયા થશે વર્ગમૂળમાં 1 માઇનસ x નો વર્ગ બે રીતે થશે. હવે સાદું પકડો તો આ રીતે પણ સાદું પકડી શકાય કે આ લખાશે એટલે બધાનું સાદું પકડ્યું તો આન્સર આવશે અને અથવા તો શું કરીએ કે પેલા આપણે બધું સાદું પકડવું જે આન્સર આવે એની સાથે સાદું પકડવું થાય તો લસાન આપણે લઈ લઈએ ઇઝી થશે. આ લસાન લેશે એટલે અહીંયા વર્ગમૂળ છે આ વર્ગમૂળ પર ગુણાકાર છે આ થઈ જશે 1 માઇનસ x નો સ્ક્વેર આ પદ છે માઇનસ x નો સ્ક્વેર પ્લસ 1 અને છેદમાં આવશે વર્ગમૂળમાં શું થશે 1 માઇનસ x નો સ્ક્વેર 1 1 2 આ થશે એટલે 2 એટલે આપણે આન્સર આ મળ્યો 2 માઇનસ 2 વર્ગમૂળ x નો સ્ક્વેર અને છેદમાં થશે 1 માઇનસ x નો સ્ક્વેર બે સામાન્ય લઈએ એટલે અહીંયા આપણો એક્ઝામ્પલ છે એને આ રીતે લખી શકાય કે 2 વર્ગમૂળ 1 માઇનસ x નો વર્ગ અને છેદમાં આવશે વર્ગમૂળમાં 1 માઇનસ x નો સ્ક્વેર એટલે આને કાઢવું હોય તો અહીંયા શું થશે 2 ગુણ્યા વર્ગમૂળમાં 1 માઇનસ x નો સ્ક્વેર કારણ કે ઉપર 1 માઇનસ x નો સ્ક્વેર છે ને એક ઘાત આપેલી છે અને નીચે છે વર્ગમૂળ એટલે કે 1/2 એટલે હાફ આપેલું છે 1/2 આપેલું છે એટલે કે આપણે હાફ આપ્યા છે એટલે વર્ગમૂળ છે વર્ગમૂળ ઉપર કાઢતા એટલે આન્સર છે 2 વર્ગમૂળ 1 માઇનસ x નો સ્ક્વેર એટલે આપણો ફાઇનલ આન્સર આપણો એ થશે કે આન્સર તરીકે આપણે લખ્યું છે કે આન્સર ક્લિયર હોય એટલે આપણે પદ આપણું જો સિમ્પલ જ હતું પહેલા ગુણાકારનો નિયમ લગાડ્યો વત્તા sin inverse x નું થશે એટલે 1 upon 1 minus x નો સ્ક્વેર છે એનું વિકલન કરી દીધું એટલે આપણે સિમ્પલ ફોર્મથી આ ફોર્મમાં કરી દીધું એટલે સાદું પકડી દીધું એટલે આપણો આન્સર છે એ આ રીતે થાય અહીંયા આપણો આન્સર છે એટલે આન્સર આવશે 2 વર્ગમૂળમાં 1 minus x નો સ્ક્વેર.
પાછું ની એક્ઝામ્પલમાં આ રીતે આપેલું છે 11નું એક્ઝામ્પલ છે y બરાબર એને આપેલા છે tan ઇન્વર્સ x અને z બરાબર આપેલા છે cot ઇન્વર્સ x અને પૂછેલું છે dy by dz પૂછેલું છે અને આન્સરમાં જે આપેલું છે પેલો આપેલો છે pi/2 b બરાબર આપેલા છે 1 c બરાબર આપેલા છે -1 અને d બરાબર 1 આવું કીધું છે। તો સૌથી પહેલા વાત કરીએ તો અહીંયા આપણે શું કીધું છે d/dz કીધા છે પણ આપણે જોઈએ તો y પણ આપણે y સમાન વિધેય y નું પ્રચાર શું આપ્યું છે x માં પણ છે અને z પણ x ની અંદર પ્રચાર સમીકરણ છે જેનો મતલબ શું થશે y નું પણ x માં કરવું પડશે અને z નું પણ x માં કરવું પડશે અંશમાં dy છે તો આપણે જે રીતે પેલામાં લખતા હતા એ જ રીતે તો y નું જે x ના પ્રત્યે કરીએ અંશમાં લખવાનું અને z નું કરો x ના પ્રત્યે અને છેદમાં લખવાનું થાય dx બેનો કટ થાય એટલે d/dz વધે એટલે આપણે સૌથી પહેલા અહીંયા બેનું x ના પ્રત્યે વિકલન કરવાનું થાય તો અહીંયા આપણે છે tan ઇન્વર્સ x અને z બરાબર આપણું છે cot ઇન્વર્સ x તો x ના પ્રત્યે વિકલન કરીએ અહીંયા થશે dy/dx એની કિંમત મળશે આપણને 1/1 + x² સાથે એટલે tan ઇન્વર્સ x નું આપણને ખબર છે 1/1 + x² અને z નું થશે એટલે કે dz/dx અને અહીંયા થશે એટલે અહીંયા પણ થશે પણ cot માં શું થશે ખાલી નિશાનીનો ફેરફાર આવે અહીંયા થશે -1/1 + x²। હવે આપણે જોઈએ છે dy/dz તો આનો મતલબ શું થશે આ અંશમાં આવશે વિકલન આ છેદમાં આવશે બે સરખા છે ફેરફાર ખાલી નિશાનીનો છે પણ થશે dy/dx છેદમાં થશે dz/dx બેની કિંમત મૂકવાની છે તો આ થશે અંશમાં થશે 1/1 + x² -1/1 + x²। બે કટ થશે એટલે ફાઇનલ આન્સર મળશે આપણને -1 એટલે આન્સર થશે આપણો આન્સર તરીકે થાય C એટલે અહીંયા આપણને વિધેય વાળા બે અલગ અલગ આપેલા છે y અને z પણ બે પ્રચલ આપેલા છે x માં આપેલા છે તો પહેલા બેનું x માં કરી દઉં અંશમાં કયું વિધેય જોઈએ છે અંશમાં કયા વિધેયનું વિકલન જોઈએ છે એને અંશમાં મૂકવાનું છેદમાં કયા વિધેયનું જોઈએ છે છેદમાં મૂકીએ સાદું આપી દો તો આપણને આન્સર મળી જાય આવો એક્ઝામ્પલ પૂછે તો આપણે સિમ્પલ રીતે આને ગણી શકાય એટલે આનો આન્સર તમારે યાદ રહી જશે। હવે એની પછીનો આગળનો એક્ઝામ્પલ છે એની રકમ લખી આપણે કેવી રીતે સોલ્વ કરશું એક્ઝામ્પલ એની આપેલું છે x બરાબર આખું બોર્ડ લખી x બરાબર એને આપણે છે થીટા cos થીટા આપેલું છે x બરાબર થીટા cos થીટા વત્તા sin થીટા અને y બરાબર cos થીટા minus થીટા sin થીટા ઓકે અને થીટા બરાબર તો એને કીધું છે થીટા બરાબર pi/2 આગળ dy/d બરાબર sin થીટા અને ઓપ્શન બરાબર a બરાબર આપણે છે -pi/2 b બરાબર આપણે છે 2/5 c બરાબર આપણે છે -pi/4 અને d બરાબર આપણે છે 4/5 આપણે છે આ એક્ઝામ્પલ આપણે છે તો સૌથી પહેલા આપણે x બરાબર થીટા cos થીટા વત્તા sin થીટા અને y બરાબર cos થીટા minus થીટા sin થીટા આપ્યું છે તો એનો મતલબ કે આપણે અહીંયા જે આપેલા છે બે પ્રચલ આપેલા છે તો dy/dx મેળવવું તો આપણે આગળના એક્ઝામ્પલમાં જે રીતે એનું મેળવી દીધી કે આનું થીટાના પ્રત્યે કરશું આનું થીટાના પ્રત્યે અંશમાં આવશે આ છેદમાં આવશે થીટા બરાબર pi/2 મૂકી દઈશું જે આવે આપણો આન્સર થાય એટલે સૌથી પહેલા આપણને અહીં આપ્યું છે એટલે સિમ્પલમાં ઓલું થશે તો અહીંયા આપણું છે થીટા cos થીટા વત્તા sin થીટા છે થીટા cos થીટા આપણું છે તો એનો શું થશે અહીંયા તો કે ગુણાકારનો નિયમ લાગશે થીટાની પ્રત્યે કરીએ એટલે અહીંયા થશે dx/d થીટા ગુણાકારનો નિયમ એટલે શું થશે થીટા નું થશે 1 એટલે અહીંયા શું થશે cos થીટા એટલે આવું થશે cos થીટા વત્તા થીટા એમનો રહેશે અને cos થીટા નું થશે એટલે આ શું થશે -sin થીટા અને વત્તા
sin થીટા આપેલું છે તો એનું શું થશે cos થીટા. ઓકે, સાદું કપડું તો સાદું કોપી થાય cos થીટા વત્તા અહીંયા આપેલું છે cos થીટા એટલે આપેલી છે 2 cos થીટા માઈનસ અહીંયા થશે થીટા sin થીટા. ઓકે છે આ આપણને વિકલન મળ્યું x નું મળ્યું. તેમ આપણે અહીંયા y આપેલું છે તો y ઉપર લખી દઈએ તો y બરાબર અહીંયા આપેલા છે cos થીટા માઈનસ થીટા sin થીટા છે. અહીંયા આપણે dy by d થીટા કરીએ તો એનો મતલબ થશે તો અહીંયા થશે cos થીટા આપેલું છે તો એનું થશે માઈનસ sin થીટા થીટા નું કરીએ એટલે 1 એટલે અહીંયા થશે માઈનસ sin થીટા માઈનસ થીટા એનો રહેશે અને sin થીટા નું થશે એટલે શું થશે cos થીટા થશે એટલે અહીંયા cos થીટા. સાદું કોપી ડાબનો અર્થ થશે -2 અને થશે sin થીટા માઈનસ થીટા cos થીટા ઉપર થશે. એટલે આપણે સૌથી પહેલા શું કર્યું કે બે નું વિકલન કરી દીધું એટલે કે આપણને dy by dx મળી ગયા dy by d થીટા મળી ગયા અને dx by d થીટા મળી ગયા. હવે અહીંયા તમે π/2 મૂકી દો તો આન્સર થઈ જશે. આમાં π/2 મૂકી દો આમાં થીટા બરાબર π/2 મૂકી દો અને સાદું કોપી તો આન્સર થાય. અથવા તો પછી π/2 મૂકો તો થાય. આપણે π/2 મૂકીને જ કરીએ કારણ કે આપણે તમને કિંમત કીધી છે ડાયરેક્ટ. બીજું વિકલન કીધું હોય તો કિંમત મૂકવાની થાય નહીં કારણ કે બીજું વિકલન કર્યા પછી થાય. તો અહીંયા આપણે થીટા બરાબર π/2 માં મૂકી દઈએ થીટા બરાબર π/2 થીટા બરાબર π/2 મૂકો તો શું થશે dx by d થીટા એક હોય એટલે કે થીટા બરાબર π/2 છે કિંમત આમાં મૂકીએ તો cos થીટા છે એટલે શું થઈ જશે 0 થશે π/2 આગળ આમાં થશે એટલે આ શું થશે π/2 અને sin થીટા તો sin થીટા π/2 આગળ શું થશે 1 થશે. આની કિંમત આપણને મળશે -π/2 આની કિંમત હશે -π/2. ચલો આની અંદર મૂકી દઈએ એટલે અહીંયા થઈ જશે શું થશે આ થશે -2 અને અહીંયા cos π/2 એટલે આની કિંમત શું થશે સોરી sin π/2 એટલે 1 થઈ જશે અને માઈનસ cos π/2 એટલે 0 થશે. આનો મતલબ કે આ કિંમત હશે -2 એટલે આપણને કિંમત આની મળી -2. હવે આપણે ખબર છે શું થશે dy by dx કીધું છે ત્યારે થીટા બરાબર π/2 આગળ તો એનો મતલબ શું થશે તો અહીંયા થશે dy by d થીટા છેદમાં શું થશે dx by d થીટા ક્યાં આગળ થશે તો કે થીટા બરાબર π/2 આગળ શું થશે બેની કિંમત તો ટ્રાન્સફર છે થીટા માઈનસ થશે છે છેદમાં છે x ના પ્રત્યે છે એટલે થીટા બરાબર આ થશે તો અહીંયા કિંમત થશે આની કિંમત છે -2 અને આની કિંમત આવી છે -π/2 ઓપ્શન માઈનસ પ્રત્યે છે છેદમાં છે અંશમાં એટલે થશે 4/π એટલે આપણો ફાઇનલ આન્સર મળશે આપણે 4/π એટલે ફાઇનલ આન્સર આપણે જો D for B. એટલે એનો મતલબ શું થયું કે આપણે x આપેલું હતું એટલે શું કર્યું થીટાના પ્રત્યે રૂપ છે y આપેલા હતા એનું પણ આપણે થીટાના પ્રત્યે વિકલન કર્યું. બેમાં થીટા બરાબર π/2 પહેલા વિકલનમાં જ આપણે π/2 આગળ કિંમત કીધી છે તો પહેલા વિકલનમાં જે આવ્યા આપણે એમાં π/2 મૂકી દીધા. y નું વિકલન જોઈતું તો એની કિંમત નાશ રાખી છેદમાં x ની કિંમત મૂકી અને સાદું પકડી દીધું એટલે ફાઇનલ આન્સર આપણને 4/5 મળે. આનો આન્સર થશે 4/5. એ ખાસ રાખવાનું કે કેવી રીતે ગણાય કારણ કે કિંમત આપેલી હોય કિંમત આપણને ડાયરેક્ટ પૂછે તો આપણે મૂકીને પછી સાદું પકડો તો એ સેમ જ આવવાનું છે અને ડાયરેક્ટ કિંમત પહેલા મૂકી દો અને પછી સાદું પકડ્યું તો આન્સર સેમ આવશે. એટલે ખાલી સાદું પાવવામાં ભૂલ થવું જોઈએ. ચલો પછીનો એક્ઝામ્પલ લખીએ. પછીનો એક્ઝામ્પલ આપણને આપેલો છે તેનો એક્ઝામ્પલ ની રકમ આપેલી છે y બરાબર x ની y ઘાત તો એને કીધું છે x1 - y log x dy by dx આના બરાબર ખાલી જગ્યા થાય. ઓપ્શનમાં આપેલું છે a બરાબર x નો વર્ગ b બરાબર y નો વર્ગ c બરાબર xy નો વર્ગ અને d બરાબર ys નો વર્ગ છે. હવે એક્ઝામ્પલ આપણે આપેલો છે એટલે એને શું કીધું છે રકમમાં આપણને જે વિધિ આપેલું છે y બરાબર x ની y ઘાત છે. x ની y ઘાત આપેલું છે તો એનું તમે જે વિકલન કરો એટલે કે વિકલન ગુણ્યા આટલું હોય એના બરાબર ખાલી જગ્યા થાય. તો આપણને ખબર છે કે અહીંયા શું કરવું પડશે પહેલા સિમ્પલમાં ફેરવવું પડશે કારણ કે આધાર અને ઘાત બંને જગ્યાએ આપણે જ્યારે ચલ આપે ત્યારે શું કરવાનું થાય તો કે log લેવાનું થાય. પહેલા log લઈશું તો અહીં થશે log y બરાબર y log x. હું થશે છે
તો સૌથી પહેલા આપણે લોગ લઈને સાદું સિમ્પલ ફોર્મમાં ફેરવવાનું થાય ત્યારે આધાર અને ચલ બંને જગ્યાએ જ્યારે આધાર અને ઘાત બંને જગ્યાએ જ્યારે ચલ આપેલું હોય ત્યારે તમારે ફરજિયાત લોગ લેવાનું થાય. તો પહેલા બે બાજુ લોગ લઈ લીધો એટલે પહેલા આપણું આ રીતે થઈ ગયું. હવે આનું વિકલન કરવાનું થાય. x ના પ્રત્યે વિકલન કરી દઈશું તો થશે x પ્રત્યે વિકલન કરતા x નું પ્રત્યે વિકલન કરીએ તો અહીંયા શું થશે log y છે એનું શું થશે 1/y અને y નું થાય એટલે શું લખાય તો કે dy/dx. અહીંયા સાથે ગુણાકારનો નિયમ લાગશે y નું નામ રહેશે તો log નું થશે 1/x અને x નું થશે 1 થશે પ્લસ હવે અહીંયા આપણું છે તો y નું થશે આ dy/dx થશે અને log x છે એમનો રહેશે એટલે log x એમનો dy/dx છે બે વાર છે અને આગળ લઈ જઈશું એટલે અહીંયા શું થશે આ થશે 1/y માઈનસ શું થશે log x અને dy/dx છે એને આપણે કોમન લઈશું આના બરાબર શું થઈ ગયા y ના છેદમાં x આટલું પદ થઈ ગયું. એટલે આપણે શું કર્યું કે અહીંયા જે પદ આપ્યું હતું એમાં log dy/dx નું પદ હતું એને આમ જ લઈ અને સાદું પાડી દીધું એટલે એનો મતલબ કે બે માં dy/dx હતા એને કોમન લીધા. હવે જોઈએ તો આને આપણે ગુણવા પડશે તો અહીંયા ગુણી દઈએ તો આ શું થશે લસાઅ એટલે 1 માઈનસ y log x અને આખાના છેદમાં y ઇન્ટુ શું લખાય dy/dx બરાબર y ના છેદમાં x આવું થશે. હવે આપણે આન્સર જોઈએ તો છેદ કે આપેલો નથી તો એનો મતલબ શું થશે આને સામે ગુણવું પડશે અને આ બાજુ ગુણવું પડશે તો આ બાજુ પેલા x ને લઈ લઈએ આ થશે x 1 માઈનસ log x ઇન્ટુ dy/dx બરાબર આ y છે સામે ગુણીશું એટલે શું થઈ જશે y નો વર્ગ થશે તો એનો મતલબ શું થઈ ગયું અહીંયા જે આપણે આન્સર મળે છે એ y નો વર્ગ મળે છે આપણો આન્સર થઈ જશે b4 બની જાય આન્સર લખ્યું છે આન્સર તરીકે લખી b4 બની એટલે શું કર્યું આપણે કે આધાર અને ઘાત બંને જગ્યાએ હતા કે આપણે પહેલા એનો log લઈ લીધો log લીધા પછી સિમ્પલ ગુણાકારનો નિયમ લખો ગુણાકારનો નિયમ લગાવ્યા પછી dy/dx ઉપર પદ લખી દીધા એમાંથી dy/dx કોમન લઈ લીધો પછી ચેક કર્યું તો આન્સરમાં એવું નતું એટલે આપણે ઉપરથી સાદું પકડવું દે તો અહીંયા y છે તો એટલે લખા લઈ લીધો 1 માઈનસ y log x થઈ ગયા છેદમાં y છે તો આપેલું જ નથી સામે ક્રોસ કરી દીધા આ x ને આ બાજુ ગુણી દીધા આ y ને સામે ગુણી દીધા તો ફાઇનલ આન્સર આપણો y વર્ગ મળ્યા એટલે આ પદ તો અહીંયા આપેલું છે એના બરાબર શું થાય આન્સર આપણો તે છે y વર્ગ. પછીનો એક્ઝામ્પલ આપેલો છે અહીંયા આપણું છે 14નો એક્ઝામ્પલ છે x બરાબર log p આપેલા છે અને y બરાબર એને આપણે છે t નો વર્ગ માઈનસ 1 તો t બરાબર 1 આગળ y ડબલ ડેશ 1 બરાબર ખાલી જગ્યા થાય અને ઓપ્શનમાં આપણું છે a બરાબર 2 b બરાબર 4 c બરાબર 3 અને d બરાબર 0 આવું છે. આમાં આપણે એક્ઝામ્પલ આપેલું છે t ના પ્રત્યે આપેલા છે કે x બરાબર આપણે શું આપ્યું છે log t અને y બરાબર આપેલા છે t નો વર્ગ માઈનસ 1 તો બેનું છે t પ્રત્યે કરીને t પ્રત્યે ત્યાં પછી ડબલ ડેશ કીધું છે એનો મતલબ શું થશે બીજું વિકલન કરવાનું થશે y ડબલ ડેશ એટલે પણ બીજું વિકલન કોના પ્રત્યે થશે y ડબલ ડેશ નો મતલબ શું થશે d2y/dx નો સ્ક્વેર થાય t ના પ્રત્યે નહીં પણ x ના પ્રત્યે બીજું વિકલન થાય આપણે પહેલા અહીંયા શું કરવું પડશે x ના પ્રત્યે કરી લે આ શું થશે dx/dt અહીંયા થશે log નું થશે 1/2 અને અહીંયા થશે dy/dt આનો મતલબ થશે 2t દાખલ છે. તો પહેલા સૌથી પહેલા આપણે dy/dx ને લઈએ કારણ કે અહીંયા થશે dy/dx તો આપણે ખબર છે કે જ્યારે પણ પ્રચાર સમીકરણ આવે ત્યારે પ્રચારનું જે રીતે આપણે વિકલન કરેલું હોય જેનું અંશમાં આવેલું હોય એ અંશમાં આવશે એટલે કે y નું પ્રચારમાં કરેલું છે તો y નું અંશમાં આવશે એટલે થશે 2t અને છેદમાં આવશે 1/t સાદું આપી દઈએ એટલે આ થશે આપણે 2t નો સ્ક્વેર એટલે આપણને જે મળ્યું dy/dx ની કિંમત જે મળી એ અહીંયા મળે આપણને 2t નો સ્ક્વેર પણ આપણે આમાં x બરાબર 1 t બરાબર 1 આગળ નથી કીધી બીજા વિકલનની કિંમત 1 આગળ કીધી છે તો પછી x ના વિકલન કરીશું તો અહીંયા શું થશે d/dx બરાબર થશે dy/dx એના બરાબર અહીંયા થશે d/dx 2t નો સ્ક્વેર અહીંયા વિધેય આપણે આપ્યું છે t માં આપેલું છે
અને અહીંયા આપણે x નો પ્રતિવિકલન કરવું પડશે તો આનો મતલબ શું થશે તો અહીંયા આપણે સિમ્પલ આપણે લખીએ તો આ તો શું થઈ ગયું સિમ્પલ લખો તો y ડબલ ડેશ થઈ ગયા એટલે કે આ y ડબલ ડેશ ઓફ x એટલે કે અહીંયા y ડબલ ડેશ છે આ બધું શું કરવું પડશે આપણે તો અહીંયા dt કરવું પડશે અને dx dt એટલે અહીંયાથી આપણે આ રીતે કરવું પડે કે dt છે t ના પ્રત્યય જે છે એટલે અહીંયા dt ઉમેરવા પડશે અને અહીંયા dt છે એને બાદ કરી દેવાનો અને આ dx હતા વધારાનો છેદમાં તો આપણે લખવા પડશે 2t નો સ્ક્વેર થાય અને એનો મતલબ શું થયું કે આપણને અહીંયા વિધેય છે x ના પ્રત્યય વિકલન કરીએ છીએ પણ આપણને ચલ આપ્યું છે t પણ ચલ છે તો આપણે t ના પ્રત્યય કરવું પડશે અને પછી x ચલ તરીકે છે એટલે x નું પાછું શું થશે તો કે dx dt પણ એ છે અહીંયા છે dt એડ કર્યા તો અહીંયા શું કરવું પડશે ગુણવા પણ પાછું ડાયરેક્ટ રાખીશું આનું સાચું પકડે આ શું થશે 4t થઈ જશે t આગળ ગુણશો એટલે અને આની કિંમત dx dt તો આપણે આ dx dt છે એની 1/t છે અને આ dt dx છે તો આનો મતલબ શું થશે t આવશે એટલે અહીંયા થશે t એની કિંમત થઈ ગઈ t અહીંની કિંમત મૂકી દઈશું એટલે આ થશે 4t નો વર્ગ t બરાબર 1 આગળથી મૂકશું તો અહીંયા શું થશે y ડબલ ડેશ ઓફ 1 બરાબર શું થશે 4t 1 નો સ્ક્વેર એટલે આન્સર આપણને મળશે 4 એટલે ફાઇનલ આન્સર આપણને અહીંયા પાછું કરી દઈશું એટલે t ફોર બોમ્બે લખા આન્સર તરીકે કયો આન્સર થઈ ગયા t ફોર બોમ્બે એટલે અહીંયા આપણને જે આપેલું હતું એ t ના પ્રત્યય વિકલન હતું એટલે t ના પ્રત્યય વિકલન છે એ થશે y ડબલ ડેશ 1 બરાબર થશે 4 એટલે આન્સર આપણને એટલો મળે પછીનું એક્ઝામ્પલ છે એની રકમ લખીએ અને એને સોલ્વ કરીએ કેવી રીતે तो खास एग्जांपल याद રાખવું કે સિમ્પલ જ્યારે પ્રચલ આપણે આપીએ તો પ્રચલની રીતે લોગ આપણે તો લોગની રીતે કેવી રીતે ગણાય એ ખાસ યાદ રાખવાનું થાય તો બીજા વિકલનનો સેમ એવો જ એક્ઝામ્પલ આપેલો છે બીજા વિકલનની અંદર એને આપેલો છે અહીંયા 15 નો એક્ઝામ્પલ હશે એટલે 15 નો એક્ઝામ્પલ એટલે તમારી રીતે આપેલ છે કે e xy બરાબર e તો आता अपन इम्प्लाई कर रहे हैं d2y अपॉन dx નો સ્ક્વેર બરાબર ખાલી જગ્યા જ્યાં x બરાબર 0 તો ઓપ્શન પણ આપેલા છે ઓપ્શનમાં આપ્યું છે કે 1 upon બીજો ઓપ્શન આપેલો છે 1 upon નો સ્ક્વેર બીજો ઓપ્શન આપેલો છે 1 upon નું ઘન અને ચોથો ઓપ્શન આપેલો છે 0 આપેલો છે तो सबसे पहला दोस्तों અહીંયા જોઈએ તો e xy બરાબર e અને એનું બીજું વિકલન x બરાબર 0 હોય ત્યારે શું થાય આવું પૂછેલું છે તો સૌથી પહેલા આપણે રકમ આપણે તેને લખી દઈએ કે e xy બરાબર e છે પહેલું વિકલન કરશું પછી બીજું વિકલન કરશું પછી આપણે x બરાબર 0 મૂકશું ત્યારે આપણને કિંમત મળે તો પહેલું વિકલન આપણે કરીએ તેનો મતલબ શું થશે x પ્રત્યે વિકલન કરીશું તો x પ્રત્યે વિકલન કરતા अच्छा આપણે કહો કે સિમ્પલ ફોર્મ જ આપેલું છે કે સિમ્પલ માં થશે અહીંયા શું થશે e અને y આપેલું છે એનું શું કરવું પડશે dy dx વત્તા xy છે બે ચલ અહીંયા થશે એટલે ગુણાકારનો નિયમ હશે કારણ કે બે વિધેય છે તો પહેલા x નું થશે એટલે 1 તો y નું નામ વત્તા x નું નામ રહેશે તો y નું થશે એટલે આ શું થશે dy dx અને આના બરાબર 0 એટલે આટલી કિંમત આપણને મળી એટલે પહેલું વિકલ્પ થઈ ગયું तो पहला विकल्प में આપણે dy dx ને કોમન લઈએ તો થશે e વત્તા x ઇન્ટુ અહીંયા શું થશે dy dx આના બરાબર y ને આમ લઈ લીધા માઈનસ y dy dx નું સૂત્રનો કરતા બનાવીએ તો dy dx બરાબર શું થશે માઈનસ y છેદમાં થશે dy ઘાત વત્તા x આ આપણને dy dx ની કિંમત મળી આને સમીકરણ નંબર આપણે 1 આપી દઈએ અથવા તો આને સમીકરણ 1 આપી દઈએ જે રકમ આપણી છે એ અને આને આપણે આપી દઈએ 2 આનું બીજું વિકલન કરવાનું છે ને પછી x બરાબર પાછું 0 મૂકવાનું છે તો ફરીવાર આનું વિકલન કરીએ તો અહીંયા આવું થશે અહીંયા શું થશે x પ્રત્યે વિકલન કરતા x પ્રત્યે વિકલન કરીએ કારણ કે બીજું વિકલન પૂછેલું છે તો અહીંયા આપણને ખબર છે કે અહીંયા કઈ રીતે આ શું લખાય d2y upon dx નો સ્ક્વેર આ બધું આપણને કિંમત મળી ગઈ પણ આ બાજુ શું થશે ભાગાકારનો નિયમ લાગશે માઈનસ નિશાની છે આપણે એને બહાર લઈએ ભાગાકારનો નિયમ લાગશે તો અહીંયા શું થશે x વત્તા e ના સોરી છેદમાં એનો વર્ગ અંશમાં થશે x વત્તા e નામ રહેશે અંશનું વિકલન થશે અંશમાં આપણને આપ્યું છે y એટલે એનું થશે dy dx
એટલે આપણને અહીંયા મળશે cos 3y/dx માઈનસ હવે આન્સર નામ લેશે એટલે કે y નામ અને આનું થશે એટલે આ શું થશે x નું થશે એટલે 1 વત્તા e આનું શું થશે e અને ઇનટુ શું થશે dy/dx આટલી કિંમત થશે આ આપણને મળ્યું કે શું થયું બીજું વિકલન મળ્યું હવે આપણે એને સાદું કોપી કરીએ આમાંથી શું કરીશું આપણે કે અહીંયા છે આ પાસ છે એમાં x બરાબર આપણે શું કરવાનું છે 0 મૂકવાના છે તો x બરાબર આપણે 0 મૂકીએ તો અહીંયા શું થશે x બરાબર 0 એટલે આ 0 થઈ જશે પણ dy/dx એની કિંમત જોશે પછી y ની કિંમત પણ આપણે જોઈ નથી એટલે હાલ આપણે એને શું કહીએ આને સમીકરણ નંબર 3 આપી દઈએ એટલે આપણે એમાં શું ખાલી પહેલું વિકલન અને બીજું વિકલન કર્યું છે અને અંદર કિંમત મૂકી છે હજુ આમાંથી તમારે કિંમત જો મૂકવી હોય કે y છે x છે એની કિંમત મૂકવી તો મૂકાય પણ એમાં અઘરું થશે એની કરતાં આપણે શું કરવું બીજું વિકલન કરી દઈએ હવે આપણે કિંમત મૂકવાની કીધી છે એટલે કિંમત જ મૂકવાની થશે તો પહેલા આપણે આમાં x બરાબર 0 મૂકી દઈએ કારણ કે આપણે y ની કિંમત તો જોઈશે કારણ કે y ની કિંમત એ નથી આપી ખાલી x બરાબર 0 જ આપેલા છે તો x બરાબર 0 આપેલા છે એટલે સમીકરણ પહેલા 1 માં મૂકીએ તો સમીકરણ 1 માં મૂકીએ એટલે આપણો આન્સર 3 ની અંદર જે આવશે એમાં x અને y ની કિંમત જરૂર પડશે તો પહેલા x બરાબર 0 મૂકીએ તો અહીંયા શું થશે e વત્તા આમાં મૂકશો એટલે 0 અને આના બરાબર શું થશે e બરાબર શું થશે e બરાબર e કઈ ખાસ નથી એટલે 1 થશે તો આધા થી સરખાવ તો આ સરખાઈ દે કાય એનો મતલબ શું થઈ ગયું તો કે y બરાબર થઈ ગયા 1 એટલે y ની કિંમત મળી ગઈ 1 x ની કિંમત આપણી 0 છે એટલે આપણી બે કિંમત થાય છે જ્યારે x બરાબર 0 હોય ત્યારે y ની કિંમત આપણી જોડે y ની કિંમત આપણને 1 મળે એ ખાસ યાદ રાખજો આમાં એક જ કિંમત આપેલી હતી આપણે જરૂર y ની પણ છે એટલે પહેલા y ની લઈએ હવે જરૂર છે તો કે dy/dx ની કિંમત જરૂર છે તો આ બે કિંમત મળી ગઈ એને આપણે સમીકરણ 2 માં મૂકી દઈએ એટલે dy/dx ની મળી જશે તો અહીંયા થશે આપણે x બરાબર 0 અને y બરાબર 1 સમીકરણ શું કરીશું આપણે 2 માં મૂકી દઈશું એટલે એની અંદર મૂકી દઈએ એટલે dy/dx ની મળશે તો અહીંયા થશે dy/dx બરાબર શું થશે માઈનસ x ની કિંમત મળી 1 અને છેદમાં થશે e1 અને x ની કિંમત 0 એટલે આની કિંમત આપણને શું મળી તો કે આના બરાબર મળ્યા -1/e એટલે dy/dx ની કિંમત આપણને 1/e મળી હવે આપણે સમીકરણ 3 માં મૂકીએ એટલે અહીંયા થશે સમીકરણ નંબર 3 એટલે આપણું થઈ ગયું d2y/dx² આ આપણો ફાઇનલ આન્સર થાય પણ એમાં હવે કિંમત મૂકવાની રહેશે કે માઈનસ x ની કિંમત શું મૂકશો અહીંયા એટલે ત્રણે ત્રણ કિંમત આપણી જોડે છે આ કિંમત અને આ બે કિંમત છે એ ત્રણેય કિંમત આની અંદર મૂકવાની થાય તો શું થશે પેલું આપણું છે x એટલે શું થશે તો કે 0 વત્તા y ની કિંમત છે 1 એટલે અહીંયા થશે e1 અને કિંમત આપણે છે dy/dx એટલે -1/e એટલે આ પાસે 1/e માઈનસ y એટલે y ની કિંમત આપણે છે 1 અને આ થશે 1 પ્લસ e1 અને આની કિંમત છે -1/e અને છેદમાં તો છેદ આપણે લખીએ y કિંમત મૂકી દઈએ x બરાબર 0 પ્લસ y ની કિંમત છે 1 અને આનું 1 સાદું કાપી દઈએ એટલે ફાઇનલ આન્સર થઈ જશે તો અહીંયા શું થશે કે આ માઈનસ આ કટ થશે એટલે શું થશે e કટ થશે 1 - 1 1 - 1 એટલે 0 એટલે આ પદ થઈ ગયું અહીંથી આખું 0 એટલે આ બીજું પદ આખું 0 આટલા તત્વો સાદું કાપવાનું થયું અહીંયા થશે શું થશે e ની આ થશે e વત્તા e ની 1 ઘાત છે એટલે પાછો e કટ થઈ જશે તો અહીંયા થશે -1 અંશ ની કિંમત આપણને મળે છે -1 અને છેદમાં e નો વર્ગ એટલે આ થઈ જાય e નો વર્ગ માઈનસ માઈનસ એટલે પ્લસ થઈ ગયા તો અહીંયા આવશે 1/e નો વર્ગ એટલે આ આપણો આન્સર છે એ ફાઇનલ આન્સર થાય એટલે આન્સર તરીકે આપણે અહીંયા લખવું હોય તો 1/e નો વર્ગ આન્સર આપણને મળે છે e.1 માં આપેલું છે નાનો આન્સર આપણને આ રીતે મળે એ ખાસ એ દોસ્તો આમાં કેવી રીતે ગણવું કારણ કે અહીંયા આપણને એક્ઝામ્પલ આપેલું હતું એક્ઝામ્પલમાં આપણને શું આપેલું હતું કે e(y+x1 = e) અને એનું બીજું વિકલન પણ x બરાબર 0 હોય ત્યારે કેટલા થાય આવું એની જેવું હતું તો સૌથી પહેલા આપણે પહેલું વિકલન કરી દીધું આ પહેલા વિકલનની કિંમત આવી એનું બીજું પૂછેલું હતું તો આપણે બીજું વિકલન મૂકી દીધું પણ હવે આપણે શું કરવાનું કે અહીંયા સુધી આપણો ત્રીજો સમીકરણ નંબર 3 છે આપણો આન્સર છે પણ આપણે આન્સર ક્યારે કીધું છે કે x બરાબર 0 હોય ત્યારે મૂકવાની કિંમત કીધી છે તો x બરાબર આપણે સીધું 0 મૂકશું તો y ની કિંમત તો અંદર આપણે જે આપેલી છે એટલે પહેલી આપણે y ની કિંમત મૂકવાની થાય તો એ મળે ત્યાંથી તો
કે સમીકરણ જે આપણે સ્ટેટમેન્ટ આપેલું હોય કે અહીંયા જે રકમ આપેલી છે x બરાબર 0 મૂકી દઈએ એટલે આપણને y ની કિંમત મળી જાય. સમીકરણ 1 માં આપણે x બરાબર 0 મૂકી દીધા એટલે આપણને y ની કિંમત મળી ગઈ 1. x ની કિંમત મળી ગઈ અને y ની કિંમત મળી એને આપણે પાછું અહીંયા જે બીજું સમીકરણ છે એમાં મૂકવું હશે કારણ કે પહેલા વિકલનની કિંમતની જરૂર છે. એટલે પહેલા વિકલનનું જે આપણને જે કિંમત અહીંયા જે મળે છે બીજી પહેલા વિકલનનું એમાં કિંમત મૂકી દઈએ x બરાબર 0 અને y બરાબર 1 એટલે આપણને પહેલા વિકલનની કિંમત મળી છે. પહેલા વિકલનની કિંમત મળશે -1/e. પહેલા વિકલનની કિંમત x બરાબર 0 અને y બરાબર 1 આ ત્રણ કિંમત આપણે પાછી શું કરી દઈશું સમીકરણ 3 એટલે કે બીજા વિકલનમાં મૂકી અને સાદુરૂપ આપશું એટલે આપણને ફાઇનલ આન્સર મળે. એટલે આપણો આન્સર અહીંયા ફાઇનલ આ રીતે મળે. એટલે ખાસ યાદ રાખજો દોસ્તો આવા એક્ઝામ્પલ આવે એટલે કન્ફ્યુઝ થવાનું કે નહીં ખાલી તમને ખબર એવી પણ પડે કે એથી આપણે આ રીતે સોલ્વ થાય આ એક્ઝામ્પલ આ રીતે સોલ્વ થાય કેવી રીતે બીજું વિકલન કરવું પડશે કેવી રીતે આપણને એનો આન્સર મળે. એટલે કન્ફ્યુઝ ક્યાંય થવાનું નહીં એવું જોવાનું નહીં કે આપણે x બરાબર એવું આપણે ડાયરેક્ટ વિચારીને જવું કે x બરાબર 0 આપણે છે y ની કિંમત નથી તો કે ભૂલ હશે અથવા તો ભૂલમાં નહીં છપાડવું હોય પણ અંદર કિંમતો રકમમાં મૂકી જોવાની રકમમાંથી ઘણીવાર મળી જાય ઘણીવાર રકમ સિવાય પણ અંદર એ રીતે આપેલું હોય છે તો ત્યાંથી મળી જાય તો અહીંથી આપણે કમ્પેરિઝન કર્યું એટલે આપણને રકમમાં x બરાબર 0 મૂકવાથી y ની કિંમત મળી જાય અને આન્સર પાછો આપણે સમીકરણ 1 માં મૂકવો એટલે અહીંયા ડિવાઇડ x ની કિંમત મળી અને પાછું આપણે કન્ટિન્યુ કર્યું એટલે પાછું અહીંયા જે છે છેલ્લે d2y/dx2 ની કિંમત મળી. ઓકે દોસ્તો અહીંયા સુધી આગળના લેક્ચરમાં પાછી લઈશું એક બે લેક્ચર છે એ કન્ટિન્યુ કરીશું કારણ કે વિકલનમાં સેમ આ એક્ઝામ્પલ આવે અને એને રિલેટેડ પાછા બીજા ચેપ્ટરને આવે પણ બીજા ચેપ્ટર જે ચાલશે પછી પાછા એને વિકલનમાં ફરી બીજા કન્ટિન્યુ કરીશું અને સુધી આપણે છે એ રાખીશું. ઓકે થેન્ક યુ.